હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે તમારી સાથે ઘરઘંટીને લગતા તમામ પ્રશ્નો સોલ્વ કરવાની છું. ફ્રેન્ડ્સ, ઘરઘંટીમાં અનાજ દળવાથી માંડીને ઘરઘંટીની સફાઈ કરવાની અને સાથે સાથે ઘરઘંટીને તમે જાળવણી કઈ રીતે કરો એ પણ જણાવીશ. ફ્રેન્ડ્સ, ઘણા લોકો ઘંટીની સફાઈ કરવામાં વધારે સમય લાગે ને એટલે ઘરઘંટી વસાવવાનું અવોઇડ કરતા હોય છે. પણ ફ્રેન્ડ્સ, જો તમે ઘરઘંટી વસાવશો ને તો મોટું ફેમિલી હશે ને તો વર્ષના 40થી 50 કિલોગ્રામ જેટલા અનાજની બચત થશે અને સાથે સાથે તમારે હેલ્થ બેનિફિટ પણ ઘણા મળશે, કારણ કે ઘરે દળેલું અનાજ તમે એકદમ સારી રીતે ચોખ્ખું કરી અને ચોખ્ખી ઘંટીમાં દળો છો. આપણી ચેનલમાં એવું નથી કે ખાલી કુકિંગને લગતા જ વિડીયો હું તમારી સાથે શેર કરું છું. એવી અનેક માહિતીઓ હું તમને આપતી રહું છું કે જેનાથી તમને ઘણા બધા ફાયદા મળે અને તમે આગળ જતાં તમારી રીતે બધું મેનેજ કરી શકો. તો ફ્રેન્ડ્સ, આવા જ અવનવા વિડીયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અનેક નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફ્રેન્ડ્સ, આ કોઈ ઘરઘંટીનું પ્રમોશન નથી, ખાલી તમને માહિતી આપવા માટે જ આ વિડીયો મેં બનાવેલો છે. તો ચાલો ઘરઘંટીને લગતી બધી જ નાની માહિતી જોઈ લઈએ. તો પહેલાં આવે છે જાળી. જે જાતનું અનાજ દળવું હોય ને એ પ્રમાણે જાળી ફિટ કરવાની. ઝીણા ઘઉં દળવાના હોય કે ઝીણો લોટની જરૂર હોય ને તો 1 નંબરની જાળીનો ઉપયોગ કરવાનો. આમાં તમારે 0 નંબરની જાળી પણ આવે છે અને 1.5 નંબરની જાળી પણ આવે છે. પણ હું સજેસ્ટ કરીશ કે ઘઉંનો લોટ થોડોક રફ દળવાનો, જેથી રોટલી વધારે સ્વાદિષ્ટ બનશે અને લાંબા સમય સુધી તમારી રોટલી રહેશે તો પણ ચવડ નહીં થાય. તો જાળી આપણે ફિટ કરવાની છે. તો અહીંયા જુઓ કે ઘણા લોકો કહેતા હોય છે ને કે અનાજ દળીએ એટલે લોટ બહાર ઉડે છે, પણ લોટ બહાર ના ઉડે એ માટે શું કરવાનું કે જાળીને પ્રોપર ફિટ કરી દેવાની. જાળી પ્રોપર ફિટ કરી દીધા પછી જે આ બોલ છે ને એ આપણે ફિટ કરવાનો છે. તો અહીંયા તમે જુઓ કે બોલ એકદમ હું ટાઈટ ફિટ કરું છું. આ રીતે એકદમ ટાઈટ ફિટ કરી દેવાનો. આ બોલ થોડો એ ઢીલો રહેશે ને તો આ સાઈડમાંથી લોટ ઉડશે. એટલે આ તો આપણી જાળી ફિટ થઈ ગઈ. હવે આમાં રાખવાનું છે બોક્સ. તો આમાં છે ને આ રીતે મારી પાસે એક ડબ્બો આવેલો છે, પણ તમારી પાસે જો આ રીતે ડબ્બો ના હોય તો શું કરવું એ પણ હું તમને આગળ જણાવી દઉં. આ ડબ્બા ઉપર ફિટ કરવા માટેની આ રીતે એક રિંગ આવેલી છે અને રિંગ ઉપર આ રીતે કોથળી આવેલી છે. તો આમાં રબર ઉપર નીચે બંને સાઈડ રબર લગાવેલું છે. એક સાઈડ નાનું રબર લગાવેલું છે અને એક સાઈડ મોટું રબર. તો મોટા રબરનો ભાગ છે ને એ રિંગ ઉપર ફિટ કરવાનો છે. હવે જુઓ કે આ રબરનો ભાગ છે ને એ મેં રિંગ ઉપર ફિટ કરી દીધો છે અને આ રિંગ છે ને આપણા ડબ્બા ઉપર રાખવાની છે. આ રીતે ડબ્બા પર રાખી અને આ 4 ચાપડા આવેલા છે. તો 4 ચાપડા એકદમ પ્રોપર ફિટ કરી દેવાના. અહીંયા એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું કે રિંગ આ રીતના આપણે ડબ્બા ઉપર સરસ ફિટ થઈ જવી જોઈએ. એકાદો ચાપડો જો તમારો આ રીતે અધખુલ્લો રહી જશે તો અહીંયા તમે જુઓ કે વચ્ચે જગ્યા થઈ ગઈ છે. તો લોટ દળાશે ને એટલે આ જગ્યામાંથી પણ બહાર ઉડશે. અને આ રીતે ચાપડો સરસ ફિટ કરી દીધો તો પણ તમે જોઈ શકો છો કે બિલકુલ પણ જગ્યા નથી, જેથી લોટ બહાર ઉડવાની કોઈ શક્યતા નથી. હવે ત્રીજી અને ઇમ્પોર્ટન્ટ વાત, ઘણા લોકો કહે છે ને કે ઘરઘંટી સફાઈ કરવામાં બહુ સમય લાગે છે. ઘંટીમાં ડબ્બો રાખતા પહેલાં વધારાનું કોઈ પણ ન્યૂઝપેપર આ રીતે આપણે રાખી દેવાનું. ન્યૂઝપેપર રાખવાથી શું થશે કે જે તમારો લોટ ઉડશે ને કે લોટ ઘંટીમાંથી વધારાનો બહાર પડશે ને એ આ ન્યૂઝપેપર ઉપર પડશે, એટલે ઘંટી તમારી સફાઈ કરવામાં તમારે બિલકુલ સમય નહીં લાગે. હવે આ ડબ્બો આપણે અંદર રાખી દેવાનો. રબરનો નાનો ભાગ છે ને આ ઉપરનું જે ચોરસ બોક્સ છે ને એની ઉપર રાખી દેવાનું. હવે અહીંયા મેં રબરનો ભાગ છે ને આ ઉપરના બોક્સ ઉપર લગાવી દીધો, પણ જુઓ કે આ રબર થોડું ઢીલું થઈ જાય ને એટલે લોટ બહાર ઉડે. આના માટેનો એક દેશી ઉપાય તમારા માટે શોધી રાખેલો છે. શું કરવાનું કે ઘરમાં રહેલી કોઈ પણ આ રીતના દોરી લેવાની. દોરી છે ને આપણે આ રીતે સરસ ટાઈટ બાંધી દેવાની. તો અહીંયા તમે જુઓ દોરી રાખી અને સરસ ખેંચી અને ટાઈટ બાંધી દઉં છું. હવે તમારું રબર ઢીલું થઈ ગયું હોય ને તો પણ લોટ બિલકુલ બહાર નહીં ઉડે. અને જો ફ્રેન્ડ્સ તમારે આ રીતના ડબ્બો ના આવેલો હોય ને તો આપણે ઘરમાં જે ગોળ તકિયા બનાવીએ છીએ ને એ ગોળ તકિયાનું કોઈ વધારાનું કવર હોય ને એ આ રીતે આમાં ફિટ કરી દેવાનું અને બસ એ કવરની અંદર તમારો લોટ પડશે તો પણ બિલકુલ બહાર નહીં ઉડે. જો તમારે આ રીતે ડબ્બો ના આવ્યો હોય તો એ રીતે તમે દેશી ઉપાય પણ કરી શકો છો. હવે આપણે આ ઘંટીનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે ઘંટીમાં અનાજ ઉમેરવાનું છે. ઘણી વખત ભેજવાળા વાતાવરણમાં તમે અનાજ દળતા હોય ને
તો ઘંટીમાં અનાજ ઉમેરો ને એટલે અનાજ ઘંટીમાં ચોંટી જતું હોય છે. તો અનાજને સેજ તપાવી લેવાનું અને પછી દળવાનું. અત્યારે ઘંટીમાં અનાજ નાખતા પહેલાં આપણે શું કરવાનું છે, ઘંટી ચાલુ કરી દેવાની. તો અહીંયા મેં ઘંટી ચાલુ કરી દીધી છે અને હું ઘઉં દળવાની છું. તો ઘઉં અત્યારે આપણે ઘંટીમાં ઉમેરી દઈશું. અહીંયા ઘંટીમાં ઘઉં ઉમેરી દીધા છે. ઘંટી ચાલુ કર્યા પછી તમે અનાજ ઉમેરશો ને તો ક્યારેય તમારી ઘંટી ચોંટશે નહીં અને વર્ષોના વર્ષો સુધી તમારી ઘંટી એકદમ નવા જેવી રહેશે. બસ હવે ઢાંકણ પેક કરી દઈએ અને ઘઉં દળી લઈએ. ઘંટીમાં આપણે ઘઉં ઉમેરેલા, એ ઘઉં દળાઈ ગયા. હવે ઘણા વ્યુઅર્સનું કહેવું એવું છે કે ઘરઘંટીમાં બાજરો ના દળી શકાય, પણ હું તમને આજે બાજરો પણ દળીને બતાવી દઉં છું. બાજરો દળવામાં શું વાતનું ધ્યાન રાખવાનું છે એ પણ જણાવી દઉં. બાજરો દળવા માટે આપણે 1 નંબરની જાળીનો ઉપયોગ કરવાનો છે. અને જ્યારે તમે બાજરો દળો ને ત્યારે અહીંયા જુઓ કે મોડ આપેલો છે, એ મોડ ચેન્જ કરવાનો હોય છે. ઘણા લોકોનો બાજરો ચીકાશ પડતો દળાય છે, પણ તમે આ મોડ ચેન્જ ના કરો ને તો તમારો બાજરો ચીકાશ પડતો દળાય. અને અહીંયા જુઓ, અહીંયા લખેલું જ છે કે મોડ 1માં બાજરી, ચોખા, જુવાર અને ચણા દાળ દળવાની. તો અત્યારે આપણે મોડ 1 કરી દેશું. ઘંટી ચાલુ કરશું અને અહીંયા મેં બાજરો લીધેલો છે, તો બાજરો ઘંટીમાં ઉમેરી દેશું. અહીંયા બાજરો દળાઈ ગયો છે અને ઘંટી મેં બંધ કરી દીધી છે. હવે બાજરાનો લોટ પણ જોઈ લઈએ. અહીંયા જે આપણે 4 ચાપડા ફિટ કરેલા છે ને, પહેલાં તો એ ચાપડા ખોલી લઈએ. અને તમે જુઓ કે બાજરાનો લોટ એકદમ મસ્ત દળાઈ ગયો છે. ફ્રેન્ડ્સ, મને ઘણા વ્યુઅર્સે કહેલું કે ઘરઘંટીમાં અમારે બાજરો દળાતો નથી, પણ અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત આપણો બાજરો દળાઈ ગયો છે. હવે બધું અનાજ દળવાની રીત તો મેં તમને બતાવી દીધી. હવે ઘંટી આપણે જોઈ લઈએ કે આપણી ઘંટીમાં કેટલો લોટ ઉડેલો છે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આપણે આ દોરી બાંધેલી ને એટલે ઘંટીમાં બિલકુલ લોટ ઉડેલો નથી. અને જે આપણે પેપર રાખેલું ને એટલે ઘંટી પણ બિલકુલ ગંદી નથી થઈ. અહીંયા તમે જુઓ, આ ટ્રિક્સ તમને ખૂબ જ ઉપયોગમાં આવશે. આ રીતે પેપર રાખી દેશો ને એટલે તમારી ઘંટીમાં ઉડતો લોટ પેપર પર પડશે અને તમારો લોટ બિલકુલ વેસ્ટ પણ નહીં જાય. અહીંયા આપણે એક પેપર અંદર રાખેલું અને એક પેપર અહીંયા મેં સાઈડમાં બહાર પણ રાખેલું છે, જેથી જો આ પેપરમાંથી લોટ ઉડશે ને તો પણ આ નીચેના પેપર પર પડશે. તો હવે ઘંટીની સફાઈ પણ કરી લઈએ. દોરી છોડી લેશું અને આપણે જે કોથળી ચડાવેલી છે ને એ કાઢી લેશું. જુઓ ફ્રેન્ડ્સ કે બિલકુલ લોટ ઉડેલો નથી. હવે અહીંયા જાળી ફિટ કરેલી ને એ જાળી પણ કાઢી લઈએ. ઘંટીમાં ફિટ કરીએ ને જાળી આ રીતે રાઉન્ડ શેપની હોય. આ જાળી ગરમ હોય ને ત્યારે ક્યારેય પણ આ રીતે નહીં રાખવાની. જો આ રીતે રાખશો ને તો જાળીનો શેપ પોળો થઈ જશે, પરિણામે તમારી જાળી ફેલ થઈ જશે. એટલે જાળી ઘંટીમાંથી કાઢી અને ડાયરેક્ટ આ રીતે ઊભી રાખવાની, જેથી જાળીના શેપમાં બિલકુલ ફરક નહીં પડે અને વર્ષોના વર્ષો સુધી તમારી આ જાળી ઉપયોગમાં લઈ શકશો. હવે ઘંટીની સાથે આ રીતે એક બ્રશ આવે છે, તો બ્રશની મદદથી પહેલાં તો સાઈડમાં રહેલો બધો જ લોટ કાઢી લઈએ. નીચેનું પેપર હજી હટાવવાનું નથી, કારણ કે તમે જામાંથી ઘંટીમાંથી જે લોટ બહાર કાઢશો ને એ ડાયરેક્ટ પેપર પર પડશે. ઘંટીમાં રહેલો બધો લોટ કાઢી લીધો છે. તમે જુઓ કે બધો લોટ અહીંયા પેપર પર પડેલો છે. તો પેપર ભેગું કરી અને લોટ આપણે ડીશમાં લઈ લેશું અને ફરી પાછું પેપર આપણે ઘંટીમાં રાખી દેશું. હવે આવે છે ફાઇનલ સફાઈનો વારો. આ તો આપણે ખાલી લોટ જ ઘંટીમાંથી દૂર કરેલો છે. હવે કોઈ કિચન નેપકિન લેવાનું અને કિચન નેપકિનથી આપણે સારી રીતે સફાઈ કરી લેવાની. ફ્રેન્ડ્સ, ઘણા લોકો એવું કહેતા હોય છે ને કે ઘરઘંટીમાં ઝાડા પડી જાય છે, પણ ઝાડા પડવાનું કારણ છે કે ઘંટીમાં લોટ ચોટેલો હોય ને. તમે મહિનો કે 15 દિવસે ઘંટી શરૂ કરો એટલે તમારી ઘંટીમાં ઝાડા ચોક્કસ પડી જ જવાના છે. પણ ઘંટીની સારી રીતે સફાઈ કરેલી હશે ને તો ઘંટીમાં ક્યારેય પણ ઝાડા નહીં પડે. તો અહીંયા અંદરના ભાગની તો એકદમ સરસ સફાઈ થઈ ગઈ. હવે તમે જુઓ કે આ દરવાજામાં પણ થોડો લોટ ચોટેલો હોય છે, તો દરવાજો પણ આપણે એકદમ સરસ સાફ કરી લેશું.
તમે કહેશો કે આટલી બધી સફાઈ કરવા છતાં પણ જો તમારે ઝાડા પડી જતા હોય તો પાછળનો ભાગ અહીંયા તમે જુઓ કે આ રીતે હોય છે. આ પાછળનો ભાગ છે ને, આ પાછળના ભાગમાં પણ લોટ ઉડેલો હોય છે. એટલે બ્રશની મદદથી પાછળના ભાગમાં જે લોટ ચોટેલો હોય ને એ પણ અલગ કરી લેવાનો. એક વખત બ્રશની મદદથી કરી લીધા પછી આ રીતે કપડાથી પણ લૂછી લેવાનું. જે આ સાઈડમાં જાળી હોય છે એર માટેની હોય છે એ જાળી પણ સરસ સાફ કરી લેવાની. અને બસ અંદરનું પેપર કાઢી લેશું અને અંદર પણ આ રીતે સરસ સાફ કરી લેશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે ઘરઘંટી સાફ કરતાં માત્ર 5 થી 7 મિનિટ જેટલો જ સમય લાગેલો છે અને આપણી ઘરઘંટી એકદમ ક્લીન થઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ આપણે જાળીનો ઉપયોગ કરેલો હોય ને એ જાળીમાં લોટ ચોટેલો હોય છે. જે આપણે બોક્સમાં લોટ પડે છે એ બોક્સ, રીંગ અને ઉપર રહેલું કપડું બધી જ વસ્તુ સારી રીતે ધોઈ ક્લીન કરી અને પછી જ અંદર મૂકવાનું છે, જેથી ક્યારેય પણ ઝાડા કે જીવાત ના પડે. ઘંટીની આટલી મસ્ત સફાઈ કરી લઈએ ને તે પછી એક વાતની ખાસ કાળજી રાખવાની. તમે ઈચ્છો તો આ રીતે બોરિક પાવડરની પોટલી કરી અને ઘંટીની અંદર રાખી શકો છો. આ વિડીયો મેં એક વખત તમારી સાથે શેર કરેલો છે કે ઘંટીમાં ઝાડા પડી જતા હોય ને તો તમે આ ટ્રીક અપનાવી શકો છો. પણ જો બાય ચાન્સ તમારી પાસે બોરિક પાવડર નથી તો શું કરવાનું? આ રીતે કડવો લીમડો તો દરેક જગ્યાએ તમને આરામથી મળી જવાનો. તો લીમડાની ડાળ છે ને, પહેલાં તો લીમડાને સારી રીતે ધોઈ લેવાનો. ધોયેલા લીમડાની ડાળ છે ને આપણે આ રીતે કરી અને અંદરના ભાગમાં રાખી દઈશું. 2 ડાળ છે ને આ રીતે અંદરના ભાગમાં રાખી દેવાની અને દરવાજો બંધ કરી દેવાનો. અને 2 થી 3 ડાળ આપણે આ રીતે અંદર મૂકી દઈશું. દરવાજો બંધ કરી દઈશું અને ઉપરના ભાગમાં પણ 1 ડાળ લીમડાની મૂકી દઈશું. તમે કહેશો કે આ લીમડાના પાન તો થોડા દિવસમાં સુકાઈ જશે અને અંદર જશે તો, અને લીમડાના પાન સુકાઈ જશે અને કદાચ આ અંદર જશે ને તો પણ લીમડાના પાન આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. એટલે કોઈ જાતનું ડરવાની જરૂર નથી. અને હા ફ્રેન્ડ્સ, ઘણી વખત એવું પણ બને છે કે ચણાની દાળ દળો ને તો ઘંટી ચોટી જતી હોય છે. એવું જો તમારી સાથે ક્યારેય બને ને તો આ રીતના ચારેય જો સ્ક્રૂ આપેલા છે. ઘંટીનું જે બોક્સમાં આપણે અનાજ નાખીએ ને એની સાઈડમાં આ રીતે સ્ક્રૂ આપેલા હોય છે. ચારેય સ્ક્રૂ ખોલી અને આ બોક્સ કાઢી અને ઘંટી સાફ કરી લેવાની. ફરી પાછી તમારી ઘંટી હતી એવી ને એવી સરસ થઈ જશે. કોઈ પણ ઇલેક્ટ્રિશિયનને બોલાવવાની તમારે જરૂર નથી. અને એનો વિડીયો પણ ફ્રેન્ડ્સ મેં તમારી સાથે શેર કરેલો છે. તો ફ્રેન્ડ્સ, આજે તમે જોયું ને કે ઘરઘંટીને લગતી નાની નાની બધી જ બાબત મેં તમારી સાથે શેર કરેલી છે. તો પણ હજી જો કોઈ તમને કન્ફ્યુઝન હોય ને તો કમેન્ટ કરીને જણાવજો, એનો આન્સર હું તમને ચોક્કસ આપીશ. તો ફ્રેન્ડ્સ, જો આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો આપણી ચેનલ કાઠિયાવાડી સ્વાદને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.